જય માતાજી ખેડૂત ભાઈઓને બધાને। તો જુઓ આપણે આ મિની ટ્રેક્ટર પાછળ આ મોર પગલા ફીટ કર્યા છે। આજે મોર પગલા અને રાપ 6 ફૂટનો લોઢિયો છે અને 6 ફૂટની રાપ છે। તો એ આ મિની ટ્રેક્ટર પાછળ કેવી રીતના હાલવાની છે એ આપણે આ જોવાનું છે। મોર પગલા હું તમને બતાડું કેવી રીતના છે। આવી રીતના 5 મોર પગલા આપણે ફીટ કર્યા છે અને વાડીમાં થોડું થોડું ખડ થઈ ગયું છે એટલે પડી જાય અને આજ હાંકી નાખ્યું કે કેવી રીતના હાલે છે। તો તમે કમેન્ટ કરીને કહેજો કે કેવું હાલે છે ટ્રેક્ટર। આપણી પાસે ટીલ ટ્રેક્ટર છે મિની ટ્રેક્ટર 15 HP નું। તો તમને શરૂ કરીને બતાવી કે કેવી રીતના હાલે છે। તો વિડીયો તમે ઠેઠ સુધી જોઈજો અને કહેજો। તો કેવી રીતના ટ્રેક્ટર આલ્યું કેવું કામ છે ટ્રેક્ટરનું તો તમે કોમેન્ટ કરજો અને વિડીયોને લાઈક આપીજો। તો આપણી ચેનલ ઉપર અત્યારે 300 ઉપર સબસ્ક્રાઈબર જેવું થઈ ગયું છે। તો જે ભાઈઓએ સબસ્ક્રાઈબ કર્યું એનો ખૂબ ખૂબ આભાર। અને તમે પણ આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો।